હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું વ્રત માટે તળિયા વગરનો એકદમ ઓછા તેલનો ટેસ્ટી નાસ્તો, જે બનાવવામાં ખૂબ જ સરળ છે. વ્રત કે ઉપવાસમાં તમે આ નાસ્તાને ફટાફટ ફક્ત 15 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ આ ફરાળી નાસ્તો તમે ફરાળી ગ્રીન ચટણી કે ખજૂરની મીઠી ચટણી સાથે સર્વ કરી શકો છો. ખાવામાં એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક બાઉલની અંદર 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરી દઈશું. ગ્રામમાં મેં 230 ગ્રામ જેટલા બટાકા લીધા હતા. એને બાફીને છોડીને મેં મેશ કરી લીધા છે. હવે આની અંદર આપણે વાટેલા આદુ અને મરચાં ઉમેરીશું. 2 નંગ લીલા મરચાં અને 1/4 ઇંચનો એટલે કે પા ટુકડો આદુનો લઈને મેં ખાંડીમાં જ એને વાટી લીધો હતો. હવે આની અંદર આપણે 2 થી 2.5 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. 1/3 કપ આપણે શેકેલા સિંગદાણાનો એમાં પાવડર ઉમેરવાનો છે. સિંગદાણાને ધીમા તાપે શેકીને ઠંડા કર્યા પછી છોલીને મિક્સરમાં અધકચરો મેં પાવડર કર્યો છે. અડધી ચમચી એમાં હળદર ઉમેરીશું અને 1 ચમચી જેટલું આપણે એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. ઘણા લોકો ઉપવાસમાં હળદર અને લાલ મરચું ખાય છે, ઘણા લોકો નથી ખાતા. તો જો તમે પણ ના ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો. અડધા નંગ લીંબુનો રસ આપણે એમાં એડ કરી દઈશું. સ્વાદ મુજબ એમાં આપણે સિંધવ મીઠું ઉમેરી દઈશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે થોડું મિક્સ કરી લેવાનું છે. એ પછી આપણે એમાં લોટ ઉમેરીશું. તો આ રીતે થોડું મિક્સ થઈ જાય એ પછી આની અંદર હું 1 કપ જેટલો રાજગરાનો લોટ એડ કરું છું. ગ્રામમાં જોશો તો આ 85 ગ્રામ જેટલો રાજગરાનો લોટ છે. 200 ml વાળો મેઝરિંગ કપ મેં લીધો છે, એનાથી લોટ માપ્યો છે. તો સરસ એને આપણે હવે મિક્સ કરી લેવાનું છે. જો તમારી પાસે ફરાળી લોટ હોય તો તમે ફરાળી લોટ પણ એડ કરી શકો છો. ફરાળી લોટ કેવી રીતે બનાવવો એની રેસીપી પહેલાં જ મેં ચેનલ પર શેર કરેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક પણ આપી દઈશ, જેથી તમે જોઈ શકો. તો હવે આની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલો આરા લોટ એડ કરવાનો છે. આરા લોટ એડ કરવાથી આ જે નાસ્તો છે એમાં સરસ ક્રિસ્પીનેસ આવશે. તો સરસ હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. પાણી જે છે આપણે આમાં બિલકુલ પણ એડ નથી કરવાનું. પાણી વગર જ આપણે બટાકાના માવાથી જ એમાં બાઇન્ડિંગ લાવવાનું છે. તો સરસ આ રીતે મચડીને મિક્સ કરશો તો એનું પરફેક્ટ બાઇન્ડિંગ આવી જશે. તમે જોઈ જ શકો છો કે આપણો જે લોટ છે મસ્ત બંધાઈ ગયો છે. વિખેરાવો ના જોઈએ. જો તમે એને આપણે આ રીતે ઉઠાવીને જુઓ તો વિખેરાતો નથી. સરસ લોટ આપણો બંધાઈ ગયો છે. તો હવે હાથને બરાબર ધોઈ લેવાના છે. એ પછી આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. અને આ મિશ્રણમાંથી આપણે મીડિયમ સાઇઝનું લીંબુ હોય એ સાઇઝનો ગોળ બોલ બનાવીને તૈયાર કરવાનો છે. તો આ જ રીતના આપણે બાકીના બધા જ બોલ્સ રેડી કરી લેવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો મેં બધા જ બોલ્સ રેડી કરી લીધા છે. હવે ગેસ ઉપર મેં એક અપ્પમ પેન ગરમ કરવા મૂક્યું છે. પેન જ્યારે સરસ ગરમ થઈ જાય ત્યારે બધા જ મોલ્ડ્સની અંદર આપણે 2-2 ટીપા જેટલું તેલ એડ કરી દઈશું. વધારે તેલ ઉમેરવાની બિલકુલ પણ જરૂર નથી. આ નાસ્તો એકદમ ઓછા તેલમાં બની જાય છે. તો બધા જ મોલ્ડ્સની અંદર આપણે જે બોલ્સ બનાવ્યા છે એ મૂકી દઈએ અને ઢાંકીને ધીમા તાપે આપણે શરૂઆતમાં 2 મિનિટ સુધી એને કૂક કરવાના છે. દર 1-2 મિનિટ પછી આપણે એને ફેરવતા રહેવાનું છે. તો એને આપણે ઢાંકી દઈએ. 2 મિનિટ થઈ જાય પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને એક કાંટા ચમચીની મદદથી આપણે બધા જ બોલ્સને આ રીતે બીજી બાજુ ફેરવી દઈએ. જે સેન્ટરના 3 બોલ્સ છે જલ્દી શેકાઈ જાય છે અને જે સાઈડના જે અપ્પમ છે બોલ્સ છે એને શેકાતા થોડો વધારે સમય લાગે છે. તો તમે જ્યારે સેન્ટરના અપ્પમ જલ્દી શેકાઈ જાય તો એને સાઈડમાં કરીને સાઈડવાળા સેન્ટરમાં કરીને પણ બંને તરફથી ગોલ્ડન શેકાય ત્યાં સુધી એને શેકી શકો છો. તો આ રીતે આપણે બંને બાજુથી ઉલટ પલટ કરતા રહીને ધીમા તાપે એને શેકવાના છે. તો બધાની અંદર ફરીથી હું 2-2 ટીપા જેટલું તેલ એડ કરું છું. વધારે તેલ એડ કરવાની બિલકુલ પણ જરૂર નથી. તો સરસ એને ટોટલી આપણે હવે શેકાવા દઈશું ઢાંકીને. ટોટલ 8 થી 9 મિનિટ પછી તમે જોશો તો આપણા જે અપ્પમ છે બધી જ બાજુથી ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયા છે. એકદમ ધીમા તાપે એને શેકવાના છે, જેથી બિલકુલ પણ અંદરથી કાચા ના રહે. દર 1-1 મિનિટ અડધી મિનિટ પછી એને ફેરવતા રહેવાનું છે, નહીં તો એ નીચેથી બળવા લાગે છે. તો હવે આ બધા જ અપમને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. અહીંયા આપણે એને એકદમ ઓછા તેલમાં શેક્યા છે. તમે એને ડીપ ફ્રાય કરીને ખાવા માંગો તો ડીપ ફ્રાય પણ કરી શકો છો. ડીપ ફ્રાય કરવાથી તો એકદમ વધારે ક્રિસ્પી બને છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આ અપ્પમને મેં ફરાળી ગ્રીન ચટણી અને ખજૂરની મીઠી ચટણી સાથે સર્વ કર્યું છે અને તમે જોઈ શકો છો ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ છે. તો તમે પણ વ્રત ઉપવાસ કર્યા હોય તો આ રેસીપીને ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. ખાવામાં એ એકદમ ટેસ્ટી લાગે છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.